રાજપુર શહેરમાં વીર ચાપરા ચોકથી લઈ અને સ્ટેન્ડ ચોક સુધી પાર્કિંગની કોઈ સુવિધા નથી. આપણે સૌ જાણીએ છીએ કે આ શહેરનો મધ્ય માર્ગ છે, અહીંથી અનેક મુસાફરો પસાર થાય છે. આ રોડ ઉપર સરકારી હોસ્પિટલ આવેલી છે, મેડિકલ સ્ટોર આવેલા છે, એપાર્ટમેન્ટો આવેલા છે, શોપિંગ સેન્ટરો આવેલા છે. આ રોડ ઉપર એકી બેકીનો નિયમ કરી અને વેપારીઓને કણળગત કરવામાં આવે છે. આ રોડ ઉપર શાકભાજીના અનેક લારીઓ છે, નગરપાલિકાએ શાકભાજીના થડા બનાવેલા છે. આમ છતાં અહીંયા રેકોર્ડીઓ છે તો આ બાજુની દુકાનવાળા પોતાના વાહન આ બાજુ હવે કઈ રીતે રાખશે એ પ્રશ્ન ઉપસ્થિત થાય છે. અહીંયા ગાયોનો અને ઢોરનો પણ પ્રશ્ન ઉપસ્થિત છે, એના સામે પ્રશાસન સંપૂર્ણ રીતે ચૂપ છે, એની સામેનો મારો સવાલ છે. હું વારંવાર આપને કહી રહ્યો છું કે આ મધ્ય માર્ગ છે અને ગૌરવ પદ જાહેર કરવામાં આવ્યો છે. જેતપુર શહેરની ફૂટપાથની અંદર નગરપાલિકાએ કેટલાક કરોડો રૂપિયા બનાવ્યા ફૂટપાથ માટે, પરંતુ એક પણ ફૂટપાથ સલામત નથી. ફૂટપાથ ઉપર દબાણ થયું છે. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે આ ગૌરવ પદ ઉપર નકરા શાકભાજીના થડા છેલ્લે સુધી સ્ટેન્ડ ચોક સુધી દેખાય છે. તો એની સામેનો મારો પ્રશ્ન છે કે નગરપાલિકાએ, શહેર પોલીસે, ટ્રાફિક પોલીસે આની આગળ આંખ વિચારણા ન કરી શકાય.